નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. આજે હું તમને સુખડી બનાવતા શીખવાડીશ. તો સુખડીમાં આપણને જોશે 100 ગ્રામ ઘઉંનો લોટ, જે મેં કરકરો લીધો છે, 100 ગ્રામ ઘી, 100 ગ્રામ ગોળ, 50 ગ્રામ ટોપરું. તો ચાલો આજે આપણે સુખડી બનાવીએ. ગેસ શરૂ કરી કડાઈ મૂકી તેમાં આપણે ઘી નાખીશું. તો ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં લોટ નાખી દઈશું અને બરાબર હલાવશું. આ રીતે ધીમે ધીમે લોટ શેકતો જાઓ. થોડું 2 ચમચી પાછું ઘી નાખીશું. આ રીતે હલાવતું રહેવું. હવે પાછું 1 ચમચી ઘી નાખીશું. તો આ રીતે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં ગોળ નાખીશું. ગોળ નાખી બરાબર મિક્સ કરી લેવું. તેમાં આપણે ટોપરું નાખી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી એક ડીશમાં ઘી લગાવી દઈશું. એમાં આપણે સુખડી નાખી દઈશું. ડીશમાં આપણે સુખડી નાખી દીધી છે. હવે આપણે તાવીથાથી તેને સરખી કરી લઈશું. થોડી વાર ઠરી જાય એટલે આપણે પીસ કાઢી લેવાના. મિત્રો, તૈયાર છે આપણી સુખડી.